हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे बनावीशुं ठंडी माटे गरमा गरम लीली तुवेरना टोठानी रेसिपी। आने लीलवाना टोठा पण कहेवाय छे। महेसाणाना फेमस आ टोठा सूकी तुवेરના પણ બનાવવામાં આવે છે, પણ અત્યારે શિયાળો છે તો ફ્રેશ તુવેરના દાણાથી બહુ ટેસ્ટી એવા બનશે। ટોઠા બનાવવામાં ગ્રેવી બનાવવાની જ ખૂબી હોય છે। આપણે અમુક ટિપ્સ સાથે સુપર ટેસ્ટી બનાવીશું। સાથે સૂકી તુવેરને પલાળવાની કે બાફવાની ઝંઝટ વગર આપણે ફટાફટ બનાવીશું। તો ચલો સુપર ટેસ્ટી રેસીપી સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલા સુપર ટેસ્ટી ટોઠા બનાવવા માટે કુકરમાં 1 કપ લીલી તુવેરના દાણા લેશું। સાથે તેમાં અડધી ચમચી નિમક અને 1/4 કપથી થોડું વધારે તેટલું પાણી ઉમેરીશું। 2 ચપટી ખાંડ અને ચપટી બેકિંગ સોડા ઉમેરીશું। ખાંડ અને સોડા ઉમેરવાથી લીલવાનો કલર તમે બાફશો તો પણ ગ્રીન રહેશે, નહીતર તમારા લીલવાનો કલર ગ્રીન નહીં રહે। હવે કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 2 વિસલ કરી લેશું। દાણા બફાય છે ત્યાં ફટાફટ ટોઠાનો વઘાર કરી લઈએ। તો કડાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી વરિયાળી, વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। 1 ચમચી તલ નાખીશું। 2 તજના ટુકડા, 3 લવિંગ, 1 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, અડધી ચમચી હિંગ નાખીને બધા મસાલાને સાતળી લઈએ। વઘારમાં ખડા મસાલા ઉમેરવાથી તેની ફ્લેવર એકદમ સરસ આવે છે। મસાલા સતળાઈ ગયા છે તો હવે તેમાં 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને તેને તેલમાં સારી રીતના સાતળી લઈએ। આપણી પેસ્ટ સ્લો ફ્લેમ ઉપર સતળાઈ છે ત્યાં આપણે 2 મીડિયમ ડુંગળીને આ રીતના મોટી સમારી લીધી છે। તો ટોઠાના વઘારમાં ડુંગળીને ઝીણી સમારવાના બદલે તેની પેસ્ટ ઉમેરીશું તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે। ડુંગળીમાં પાણીનો ભાગ હોય જ છે એટલે આપણે પાણી ઉમેર્યા વગર જ પેસ્ટ બનાવીશું। પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। તો આ બાજુ મસાલા અને આદુ મરચાંની પેસ્ટ પણ સરસ સતળાઈ ગઈ છે। હવે તૈયાર કરેલી ડુંગળીની પેસ્ટને ઉમેરી દઈએ અને સારી રીતના સાતળી લઈએ એટલે ડુંગળીનો કાચો સ્વાદ જતો રહે। હવે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે તો તેમાં આપણે અડધો કપ લીલું સમારેલું લસણ નાખીશું। ટોઠામાં લીલા લસણનું માપ થોડું ચડિયાતું હોય છે તો તેને પણ આપણે સાતળી લઈએ। લસણ સ્લો ફ્લેમ ઉપર સતળાય છે ત્યાં આપણે ટમેટાની પ્યુરી બનાવી લઈએ। 2 મોટા પાકેલા ટમેટાના ટુકડાને મિક્સર જારમાં લેશું અને પ્યુરી તૈયાર કરીશું। હવે લીલું લસણ પણ સરસ સતળાઈ ગયું છે તો તેમાં તૈયાર કરેલી પ્યુરીને નાખીશું અને સાથે સ્વાદ અનુસાર નિમક નાખીશું એટલે પ્યુરી ઝડપથી કૂક થઈ જશે। તો હવે મિક્સ કરી લેશું એટલે સતળાઈ જાય। ગેસની ફ્લેમ મીડિયમ કરીને ઢાંકણ ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેશું। વચ્ચે વચ્ચે ક્યારેક હલાવતા રહીશું જેથી કરીને ગ્રેવી કડાઈમાં તળિયે ચોટે નહીં। તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે તો ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે। તો હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર નિમક, 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાથી ટોઠાનો કલર ખૂબ જ સરસ આવશે। 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર અને બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ નાખીશું। હવે મસાલા ગ્રેવી સાથે સરસ રીતના મિક્સ થઈ જાય તેના માટે થોડું પાણી નાખીને તેને સાતળી લઈએ। હવે મસાલા ગ્રેવી સાથે સરસ સતળાઈ ગયા છે તો અહીંયા મેં અડધો કપ લીલી ડુંગળીને સમારીને લીધી છે તેને નાખીશું અને તેને ગ્રેવીમાં સારી રીતના સાતળી લઈએ।
લીલી ડુંગળીને સતળાતા વાર નથી લાગતી, એટલે ગ્રેવી સરસ કૂક થઈ જાય પછી ડુંગળીને નાખવી. તો હવે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે જે તુવેરના દાણા બાફ્યા હતા તે 2 વિસલમાં સરસ બફાઈ ગયા છે. તો તેને પાણી સહિત તુવેરના દાણાને ગ્રેવીમાં ઉમેરી દઈશું. થોડું અમથું જ પાણી હશે. આપણે 1/4 કપ જ પાણી ઉમેર્યું હતું. હવે સારી રીતના મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો તુવેરને બાફતી વખતે આપણે ચપટી ખાંડ અને ચપટી સોડા ઉમેર્યા એટલે તુવેરના દાણાનો કલર ગ્રીન જ રહ્યો છે. જે મિક્સર જારમાં ટમેટો પ્યુરી બનાવી છે તેમાં 1/2 કપ પાણી નાખીને તેને કઢાઈમાં નાખીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. અને જો તમારે ટોઠા વધારે ગ્રેવી વાળા જોઈતા હોય તો વધારે પાણી ઉમેરી શકો છો, નહીતર તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો તેલ છૂટું પડવા લાગ્યું છે તો તેમાં 1 ચમચી ગરમ મસાલો નાખીશું અને મિક્સ કરી દઈશું. તો એકદમ પરફેક્ટ એવા લીલી તુવેરના ટોઠા તૈયાર છે. તો એકદમ કલરફુલ ટેસ્ટફુલ તુવેરના ટોઠા તૈયાર છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં ગરમા ગરમ બ્રેડ સાથે સર્વ કરીશું. ઉપરથી લીલી ડુંગળી, લીલું લસણ, સેવ અને ફ્રેશ ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું. આ બ્રેડને મેં તવા પર બટરમાં સાતળી લીધી છે, તો તેને ડુંગળી સાથે સર્વ કરીશું. તો તમે પણ શિયાળામાં જરૂર એક વખત ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.